જન્માષ્ટમીના પાવન પર્વની અનેકશઃ બધાઈ. જન્માષ્ટમી જે શ્રાવણના કૃષ્ણ પક્ષની આઠમ કે જ્યાં પરમ પ્રભુ પરમાત્મા શ્રી કૃષ્ણ રૂપે આ સંસારમાં પ્રગટ થયા. આપણે બધાએ જાણીએ છીએ કે કૃષ્ણ પક્ષની શ્રાવણની આઠમ મધ્યરાત્રિનો સમય, જ્યાં મેઘ ચારે તરફથી અનરાધાર વરસી રહ્યા હતા, વાવાઝોડું, તોફાન, અને એવી મધ્યરાત્રિએ મથુરાની જેલમાં માતા દેવકીના ગર્ભ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ જેલમાં જન્મ્યા. માતા અને પિતા બંને લોખંડની સાંકળોથી બંધાયેલા હતા, પણ જ્યારે પ્રભુ આ સંસારમાં પ્રગટ થાય છે તો એ દરેક પ્રકારના બંધનોને તોડી નાખે છે. અને એનું જ્વલંત ઉદાહરણ આપણે દ્વાપર યુગના પ્રભુ શ્રી કૃષ્ણના પ્રાગટ્ય સમયનો દસમ સ્કંદમાં ભાગવત પુરાણમાં વાંચીએ છીએ કે જ્યાં માતા દેવકીના પણ બંધન તૂટી જાય છે અને ભગવાનના પ્રગટ થવાથી આખો જેલનો એ ઓરડો, જેલનો એ કક્ષ પ્રકાશથી ભરાઈ જાય છે. ત્યારબાદ દેવકી માતા ફરી બેહોશ થઈ જાય છે, પણ વસુદેવજી એમના બંધન તૂટે છે. એમની બધી જ લોખંડની સાંકળો આપોઆપ તૂટી જાય છે અને ભગવાન પ્રેરણા કરે છે કે મને અહીંયાથી તમે ગોકુળમાં મૂકી જાઓ. જ્યારે મહાપુરુષ આ સંસારમાં આવે છે તો ઓટોમેટિક બંધનો તો તૂટે જ છે, એની સાથે સાથે આપણને એ સમયની એક બહુ મોટી શિક્ષા મળે છે કે જેલના તાળા તો તૂટ્યા, જેલના દરવાજા તો ખુલ્યા, પણ સાથે સાથે દરેક દરવાજા ઉપર રહેલા જે પહેરેદારો હતા, રાક્ષસો હતા, જે કંસે નિમેલા હતા, દરેક એવી ભર ઊંઘમાં બેહોશીની સ્થિતિમાં ચાલ્યા જાય છે, જેમને આ વાતની કોઈ ખબર જ નથી પડતી. એ આપણને સૂચવે છે કે અજ્ઞાની જીવ જે પોતાના અહંકાર અને અભિમાનને વશ થઈને મહાપુરુષના માર્ગને નથી અપનાવતો તો એ મહાપુરુષ સામે હોવા છતાં પણ એની આંખો બંધ થઈ જાય છે, એમને નિહાળી શકતો નથી. એ પોતે અજ્ઞાનની બેહોશીમાં ચાલ્યા જાય છે, અહંકારની બેહોશીમાં, અહંકારના એ બેભાનપણામાં એ ગરકાવ થઈ જાય છે. એ મહાપુરુષના દર્શન નથી પ્રાપ્ત કરી શકતા. અને એ રીતે ભગવાન વસુદેવજીની પૂર્ણ નિષ્ઠા અને સખત મહેનત દ્વારા મથુરાની જેલમાંથી રાતોરાત ગોકુળમાં નંદ બાબા અને માતા યશોદાને ત્યાં આવે છે. જેલમાં જન્મ્યા, કામ હંમેશા મુક્તિના કર્યા, અનેકો ભક્તોને એમણે મુક્ત કર્યા, અનેક સંતોને, અનેક ઋષિઓને, અનેક એવા લોકો કે જે કંસના આતંકથી ત્રસ્ત હતા, કંસના આતંકથી બંધનમાં હતા, એમને ભગવાને નાનપણથી જ મુક્ત કરવાનું કાર્ય શરૂ કરી દીધું. ભગવાન શ્રી કૃષ્ણનું જીવન આપણે જો બાળપણથી જોઈએ તો બાળપણથી લઈને અનેક રાક્ષસોની સાથે એમને સામનો કરવો પડ્યો. સૌથી પહેલા પૂતના, પછી અઘાસુર, બકાસુર, અનેકો આવ્યા, તૃણાવત આવ્યા, તો કંસ સ્વયં એમની સામે પ્રહાર કરે છે. પણ રાક્ષસોનો સંહાર અને સાધુ પુરુષોનું રક્ષણ કરવો એ જ તો મહાપુરુષોનો મૂળ ઉદ્દેશ્ય આ સંસારમાં પ્રાગટ્યનું હોય છે. અને એ ભગવાન શ્રી કૃષ્ણએ નાનપણથી જ, બાળપણથી જ સિદ્ધ કરવાનું શરૂ કરી દીધું. જે એમણે
વચન ગીતામાં અર્જુનને આપ્યું હતું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ભગવાને વચન તો ગીતામાં બહુ પછી અર્જુનને આપ્યું, પણ એમણે તો એ વચનને પહેલેથી જ જન્મ્યા ત્યારથી જ સિદ્ધ કરવાનું શરૂ કરી દીધું હતું. અનેક પ્રકારના કષ્ટ આવ્યા, પણ એ કષ્ટોની સાથે સાથે રાધાજીનો પ્રેમ, ગોપીઓની સાથે અનેક પ્રકારની લીલાઓ, એ રાસ લીલા હોય કે વસ્ત્રહરણની લીલા હોય કે પોતે કાલીય મર્દન કરીને દરેકને એ કાલિયા નાગના ઝેરથી મુક્ત કરવાની લીલા હોય, એ બધી જ લીલાઓ ભક્તોના રક્ષણ માટે અને ભક્તોના સુખ માટે હતી. મહાપુરુષોનું મૂળ ઉદ્દેશ્ય જ એ હોય છે. રાક્ષસોનો સંહાર કરવો એ તો છે જ, પણ સૌથી પહેલું એમનો લક્ષ્ય, પહેલો એમનો ઉદ્દેશ્ય એ જ હોય છે કે મારા ભક્તો, મારા સાધુ પુરુષો, એમનું હંમેશા રક્ષણ થાય અને એમને સુખ અને આનંદ મળે. વસ્ત્રહરણની આપણે ઘણીવાર કથા સાંભળતા હોઈએ છીએ, પણ ગોપીઓના વસ્ત્રોના હરણ નહીં, પણ આપણી અંદર રહેલી જે વિકારોના વસ્ત્ર છે, હકીકતમાં તો વિકારોના વસ્ત્રનો હરણ પ્રભુ કરતા હોય છે. પોતાના ભક્તોના મનમાં કોઈ પણ જાતનો એ વિકાર રહેવા દેતા નથી. ગોપીઓના મનમાં પણ ઘણીવાર એવો અભિમાન આવી જતો કે અમારે ત્યાંનું જ માખણ કૃષ્ણ ખાય છે, અમારે માટે જ કૃષ્ણ મુરલી વગાડે છે, અમારો એવો પ્રેમ છે કૃષ્ણ પ્રત્યે, અને અમારા જેવો માખણ કે અમારા જેવી છાસ બીજે ક્યાંય ન મળે. અને આ અહંકારને તોડવા માટે, આવા અભિમાનને તોડવા માટે ગોપીઓની અંદર રહેલા થોડા એવા વિકાર રૂપી વસ્ત્રનો ભગવાન હરણ કરે છે. તો ભગવાન શ્રી કૃષ્ણએ જન્માષ્ટમીને દિવસે પ્રગટ થઈને અનેક એવા લીલા કરીને એવા પ્રસંગો આપણી સામે રાખ્યા, જેને આપણે ભાગવત પુરાણમાં 10મ સ્કંધમાં ખૂબ વિસ્તારથી સાંભળતા હોઈએ છીએ, વાંચતા હોઈએ છીએ. પણ એની સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનો જે મહા ઉપદેશ આ સંસારને આપ્યો છે, કે જે ઉપદેશ જેમાં કર્મથી લઈને ભક્તિ, જ્ઞાન, ત્યાગ, સંન્યાસ, વૈરાગ્ય દરેક વિષયમાં, અને કઈ રીતે જીવ ત્રિગુણાત્મક માયાથી મુક્ત થઈ શકે, એવા અનેક વિષયોના આધારે ભગવાન શ્રી કૃષ્ણએ આપણને જીવન જીવતા શીખવાડ્યું. ગીતા ખરેખર એવું એક માર્ગદર્શન છે કે આજે વિશ્વભરમાં જ્યાં જ્યાં પણ હિન્દુ લોકો હશે, એમના ઘરમાં ગીતા જરૂર હશે. અહીંયા સુધી વિદેશી લોકો પણ ગીતાનો પાઠ કરતા હોય છે, ગીતાને વાંચે છે. ગીતાની ઉપર ઘણા લોકો પીએચડી કરે છે. શા માટે? કેમ કે ગીતા આપણને એવું અધ્યાત્મ જ્ઞાનનું માર્ગદર્શન આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે વિષાદમાં પડ્યો હતો, 18 અધ્યાય 700 શ્લોક, જેમાં અર્જુનને વિષાદમાંથી મોક્ષ સુધી પહોંચાડનાર એ શ્રી કૃષ્ણ પરમાત્મા હતા. પહેલો અધ્યાય વિષાદ યોગ, અંતિમ 18મો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ, કે જીવ વિષાદ માને દુઃખ, દુઃખ અને મોહથી જ્યારે ઘેરાયેલો હોય છે, અને એવા સમયે એમને કોઈ સાચા માર્ગદર્શક પ્રાપ્ત થઈ જાય તો એ દુઃખ રૂપી વિષાદમાંથી મુક્ત થઈને મોક્ષના માર્ગે આગળ વધતો હોય છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પહેલા કર્મ વિશે સમજાવ્યું. કર્મ વિશે સમજાવવાની સાથે સાથે કર્મ સંન્યાસની વાત કરી કે કર્મ કરવા છતાં પણ ફળની આશા ન રાખીને કર્મ પ્રત્યે આસક્તિ
બંધાવવી જોઈએ નહીં. જે કર્મ પ્રત્યે આસક્તિ છે એ કર્મ આપણને બંધનમાં બાંધે છે. પણ કર્મ પ્રત્યે જો અનાસક્ત રહીએ, કેમ કે એમ તો જોવા જઈએ તો આપણે બધાએ એક નાટક મંચના અલગ અલગ રોલ ભજવનાર છીએ. આપણે કેવળ રોલ ભજવીએ છીએ, આપણે કેવળ નટ છીએ. પણ ઘણીવાર પોતાને નટ ન સમજીને આપણે પોતે જ એ મંચને ચલાવનાર સમજતા હોઈએ છીએ. હકીકતમાં તો જે આ સંસાર રૂપી નાટ્ય મંચ પર કેવળ એક રોલ અદા કરવાની ભાવનાથી કર્મ કરે છે તો એ ક્યારેય કર્મ પ્રત્યે આસક્ત નથી થતો. અને એ કર્મ એને બાંધતું નથી, બંધનમાં નથી બાંધતો. પણ જે કર્મ વ્યક્તિ હું કરું છું એવી ભાવનાથી જ્યારે કરવા લાગે છે તો એમાં સ્વાર્થ જોડાઈ જાય છે, એમાં અભિમાન જોડાઈ જાય છે, જેના કારણે એ કર્મના બંધનમાં જીવ બંધાતો જાય છે. એક જન્મ નહીં, જન્મો જન્મ એ બંધાતો રહે છે, જ્યાં સુધી પૂર્ણ રૂપે એ કર્મના બંધનથી મુક્ત ન થાય. તો ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને યુદ્ધની સાથે સાથે, કેમ કે યુદ્ધ એક બહુ મોટું કર્મ હતું અર્જુનની સામે, પણ એ કર્મની સાથે અર્જુન અનાસક્ત રહે. કર્મ કરવા છતાં પણ ત્યાં પોતે કર્તાનો ભાવ ન લાવીને કેવળ એનો પોતાનું એક ફરજ સમજીને કરે, એ જ ભાવનાથી ભગવાન શ્રી કૃષ્ણએ સૌથી પહેલા એને કર્મ સંન્યાસનો માર્ગ બતાવ્યો. અને ત્યારબાદ ભગવાને જ્ઞાનની મહિમા ગાય. એવા જ્ઞાનની મહિમા ગાય છે. આજે આપણે બધાએ એ જ જ્ઞાન વિશે ગીતામાં ઘણીવાર સાંભળીએ છીએ. 12મો અને 15મો અધ્યાય એનો પાઠ પણ રોજ કરતા હોઈએ છીએ. ગીતા કેવળ પાઠ કરવા માટે નથી, પણ ભગવાને જે અર્જુનને કહ્યો કે હે અર્જુન, ઇદમ તુ તે ગુહ્યતમ પ્રવક્ષ્યામ્યનસૂયવે જ્ઞાન વિજ્ઞાન સહિતમ યજ જ્ઞાત્વા મોક્ષસે શુભાત. હે અર્જુન, હું તને એક અતિ ગુપ્ત વિજ્ઞાન બતાવું છું. એવું જ્ઞાન કે જે વિજ્ઞાનની સાથે અને જેનો જ્ઞાન જાણી લેવાથી યજ જ્ઞાત્વા મોક્ષસે શુભાત, જીવનું હંમેશા શુભ થાય છે, એ મોક્ષના માર્ગે આગળ વધે છે, એવું જ્ઞાન હું તને આપીશ. એના માટે ભગવાને કહ્યું કે એ જ્ઞાન કે જેને જાણી લેવાથી શ્રેયાન દ્રવ્યમાત યજ્ઞાત જ્ઞાન યજ્ઞ પરમ તપ યસ્ય કર્મ અખિલમ પાર્થ જ્ઞાને પરિસમાપ્યતે. અર્જુન, આ જ્ઞાનને જો જીવ જાણી લે તો પછી સંસારના બીજા ભક્તિના નામે કરવામાં આવતા જે પણ કર્મો છે એ બધા જ એ જ્ઞાનરૂપી યજ્ઞમાં સમાહિત થઈ જાય છે. એ બધા જ કર્મો એક આહુતિ રૂપે છે જે જ્ઞાન રૂપે મહાન યજ્ઞમાં સમાઈ જાય છે. પછી જીવને બીજું કંઈ જ કરવાની જરૂર નથી રહેતી, કે જેને જાણી લેવાથી ભગવાને કીધું કે અપી ચેદસ્ય પાપેભ્ય સર્વેભ્ય પાપ કૃતમ સર્વ જ્ઞાન પલ્લવેનેવ વૃજનમ સંતરિષ્યસી. જીવ પૂર્ણતયા પાપથી મુક્ત થઈ જાય છે. અતિ પાપી હોવા છતાં પણ જો આ જ્ઞાન રૂપી યજ્ઞને પોતાના જીવનમાં અંતર મંદિરમાં ધારણ કરે છે તો પછી અનેક પ્રકારના પાપ રૂપી દરેક કર્મ એમાં બળીને ભસ્મીભૂત થઈ જાય છે. કેવી રીતે? તો જેવી રીતે સૂકા લાકડા યથેન્ધાસી સમિદ્ધો અગ્નિ ભસ્માસાત કુર્તે અર્જુન જ્ઞાનાગ્નિ સર્વ કર્માણી ભસ્માસાત કુર્તે તથા. જેવી રીતે સૂકા લાકડાને અગ્નિ બાળીને ભસ્મીભૂત કરી દે છે, એવી જ રીતે અનેક પ્રકારના પાપ રૂપી સૂકા લાકડા જ્ઞાન રૂપી યજ્ઞની અગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય છે. એટલા માટે હે અર્જુન, જેને જાણવાથી યજ જ્ઞાત્વા ન પુનર્મોહમ એવ યાસ્યસી પાંડવ યેન ભૂતાની અશેષેણ દ્રક્ષ્યાત મન્યથોમયી, કે જીવ પછી મોહના બંધનમાં બંધાતો નથી.
અજ્ઞાનના બંધનથી એ મુક્ત થઈ જાય છે. એવું અખંડ જ્ઞાન એ 700 શ્લોકની ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પ્રેક્ટિકલ રૂપે બતાવ્યું. એટલે ભગવાને સૌથી પહેલા કીધું કે જ્ઞાનમ સવિજ્ઞાનમ, જ્ઞાન તો આપીશ પણ વિજ્ઞાનની સાથે. વિજ્ઞાનનો અર્થ છે પ્રેક્ટિકલ. વિજ્ઞાન એ આપણને લેબમાં લઈ જઈને દરેક વસ્તુની નું એક્સપેરિમેન્ટ કરાવે છે અને ત્યારે જ એને સત્ય માને છે. એવી રીતે જ્ઞાનીઓ કહે છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાન પણ વિજ્ઞાન સમાન છે. જ્યાં હૃદયરૂપી લેબમાં સદગુરુ મહારાજ આપણને મન અને આત્માને જોડીને એ બંનેનું મિશ્રણ કરાવીને એક એવા અનુભવ સુધી લઈ જાય છે, એવા એક્સપિરિયન્સ સુધી લઈ જાય છે કે જ્યાં ગયા પછી જીવ પાછો આવતો નથી. જેને પ્રાપ્ત કરી લીધા પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પછી બીજું કંઈ જ પ્રાપ્ત કરવાનો શેષ નથી રહેતું. તો એવા જ્ઞાનનો માર્ગ ગીતા દ્વારા ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યો. તો મહાપુરુષોનું જે કાર્ય હોય છે આ સંસારમાં કેવળ એવું નથી કે રાક્ષસોને મારવાનું હોય છે, પણ એ પોતાના જીવ, પોતાના ભક્તોને અધ્યાત્મનું સાચું જ્ઞાન આપવા માટે આ સંસારમાં પ્રગટ થતા હોય છે. અને એ ભગવાન શ્રી કૃષ્ણે પોતાના જીવનમાં કર્યું. આજે ઘણી જગ્યાએ લોકો ગાતા હોય છે, કનૈયા કનૈયા તુજે આના પડેગા, કનૈયા કનૈયા તુજે આના પડેગા, વચન ગીતા વાલા નિભાના પડેગા, વચન ગીતા વાલા નિભાના પડેગા. આપણે ગાઈએ ભજનમાં કનૈયા કનૈયા તુજે આના પડેગા, વચન ગીતા વાલા નિભાના પડેગા. એમને તો એમનું વચન યાદ જ છે, આપણે યાદ કરાવવાની જરૂર રહેતી નથી. એમણે તો હંમેશા સંસારના લોકોને વચન આપ્યું છે કે જ્યારે જ્યારે અન્યાય અને અનીતિ, અજ્ઞાન આ સંસારમાં વધશે ત્યારે હું એ અજ્ઞાનનો નાશ કરવા માટે, અન્યાય અને અનીતિના માર્ગથી જીવને મુક્ત કરવા માટે પ્રગટ થઈશ. ભગવાન રામે પણ કહ્યું, જબ જબ હોય ધર્મ કી હાનિ, બાઢઈ અસુર અધમ અભિમાન, તબ તબ ધરી પ્રભુ મનુજ શરીરા, હરહી કૃપાનિધિ સજ્જન પીરા. રામાયણમાં એ ચોપાઈઓને આપણે વાંચીએ છીએ કે જ્યારે જ્યારે અધર્મ ફેલાય છે અને ધર્મની હાનિ થવા લાગે છે, અધર્મના પડદાથી ધર્મ ઢંકાઈ જાય છે, ત્યારે પરમાત્મા સ્વયં શરીર ધારણ કરીને એ જ પડદાને હટાવવા માટે આવે છે. તો જન્માષ્ટમીનો દિવસ પણ એ જ મહાન દિવસ છે, મહાન પર્વ છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ એ સમયે દ્વાપર યુગના અત્યાચાર અને અજ્ઞાનતા રૂપી પડદાને હટાવવા માટે દેવકી અને વસુદેવ દ્વારા આ સંસારમાં પ્રગટ થયા. આપણે એમની આ જન્મ તિથિને તો ઉજવીએ છીએ જન્માષ્ટમી રૂપે, પણ આપણે ક્યારે વિચાર નથી કરતા કે એ જ પરમાત્મા શ્રી કૃષ્ણ, એમણે જો એ વચન આપ્યું છે કે જ્યારે જ્યારે અધર્મ ફેલાશે, અજ્ઞાન ફેલાશે ત્યારે હું પ્રગટ થઈશ. તો આજે કલયુગમાં પણ એમનો આત્મા કોઈને કોઈ રૂપે પ્રગટ જ છે, પણ એમને ઓળખવા, એમની ઓળખાણ કરવી એ જીવ ઉપર આધાર રાખે છે. જીવ જ્યારે અંતરાત્માની આંખ દ્વારા સત્યનો અનુભવ કરે છે ત્યારે જ એ મહાપુરુષને ઓળખી શકે છે. નહીં તો આત્મા તો પ્રગટ જ છે. શ્રી કૃષ્ણ પ્રભુનો, રામ પ્રભુનો આત્મા એક રૂપે તો આ કલયુગમાં પણ છે, પણ એમને ઓળખવા માટે આત્મજ્ઞાનની એ ત્રીજી આંખની જરૂર છે. જો એ ન હોય તો આપણે બધા ખાલી બસ ગાતા રહી જઈશું કે આના આના ઘનશ્યામ હમારે ઘર કીર્તન મેં આના, એ આવીને ચાલ્યા જશે પણ આપણે એમને ઓળખી શકીશું નહીં. એવા અનેક દાખલાઓ પણ આપણે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાનના જીવનથી જોઈએ છીએ કે બ્રહ્માજી એમને ન ઓળખી શક્યા, સ્વયં ઇન્દ્ર દેવતા ન ઓળખી શક્યા, જ્યારે એમણે
પર્વતને પોતાની ટચલી આંગળી પર ઉઠાવીને ગોકુળવાસીઓની વરસાદથી રક્ષા કરી, તો એ સમય કહેવાય છે કે ભગવાને તો એ પર્વતની પૂજા માટે કહ્યું કે જે પર્વત દ્વારા દરેક વસ્તુ ગોકુળવાસીઓને મળતી હતી, પણ ઇન્દ્ર દેવતાને એમ થયું કે મારી પૂજા છોડી દીધી અને ઇન્દ્ર દેવતાએ એટલો વરસાદ વરસાવ્યો, એટલા આંધી તોફાન વાવાઝોડા, પણ એ ન ઓળખી શક્યા. એ સમય અંતે ભગવાન સ્વયં પોતાનો પરિચય આપે છે. બ્રહ્માજી પણ ગાયોને ગોપાની સાથે, ગોવાળોની સાથે ભગવાન શ્રી કૃષ્ણ એક સાધારણ બાળકની જેમ ફરતા વિચરણ કરતા, તો એમને પણ ભ્રમ થઈ ગયો અને એમણે પણ ભગવાનની પરીક્ષા લીધી. બધી જ ગાયોને ને ગોવાળોને એમણે સંતાડી દીધા ગુફામાં, તો એ પણ ન ઓળખી શક્યા. એવા તો અનેકો દાખલાઓ આપણે સાંભળતા હોઈએ છીએ. આપણે પણ બધા ઘણીવાર ઘણા એવા ભજનો ગાતા હોઈએ છીએ, પણ જ્યારે મહાપુરુષ સ્વયં આપણી સામે આવે તો નથી ઓળખાતા. એમને ઓળખવા માટે આત્મજ્ઞાનની એ ત્રીજી આંખની જરૂર છે, એ દિવ્ય ચક્ષુની જરૂર છે. અને સ્વયં ભગવાને કહ્યું છે કે નતું મામ શક્યસે દૃષ્ટો મને ને સ્વચક્ષુષા દિવ્યમ દદામી તે ચક્ષુ પશ્ય મે યોગમેશ્વરમ. અર્જુન, મારા યોગેશ્વર સ્વરૂપના દર્શન કરવા હોય તો દિવ્ય ચક્ષુની જરૂર પડશે. આ ચર્મ ચક્ષુ દ્વારા એ દર્શન થઈ શકશે નહીં. તો આપણે પણ એવા દિવ્ય ચક્ષુના જ્ઞાનને પ્રાપ્ત કરવા માટે સમયના જ્ઞાની તત્વદર્શી જે શ્રી કૃષ્ણ રૂપે, શ્રી કૃષ્ણ પરમાત્માની જ આત્મા રૂપે આ સંસારમાં કલયુગમાં પ્રગટ છે, એમના ચરણોમાં જવું પડશે અને એ અધ્યાત્મ તત્વને આપણા હૃદયમાં જાણીને આ જીવનના પરમ લક્ષ્યને આપણે પૂર્ણ કરવો જોઈએ. તો એટલું કહેતા હું ફરી આપ લોકોને બધાય જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણને આપણે આપણા હૃદય મંદિરમાં તત્વ રૂપે ઓળખીએ, એવી મનોકામના સાથે હું મારા વિચારોને અહીંયા જ વિરામ આપું છું. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.